નમસ્કાર, હું ડૉક્ટર જુઝર રંગવાલા નારાયણા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ડાયાબિટોલોજિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. આપણે પહેલાંના વિડીયોમાં જોયું કે ડાયાબિટીસ શું છે. હવે આપણે આજે એ જાણીશું કે ડાયાબિટીસની દવા જે આપણે કરીએ છીએ એના 3 મુખ્ય પાયા છે. એક છે કસરત, એક્સરસાઇઝ, બીજું છે ડાયટ કંટ્રોલ કે જે ડાયટ આપણે જે ખોરાક લઈએ એ ડાયાબિટીસને અનુકૂળ હોય એ પ્રમાણેનો લઈએ, અને ત્રીજો અંગ છે એ છે ઇન્સ્યુલિન ઇન્જેક્શન કે દવા જે પણ આપ્યું હોય એ પ્રમાણે લેવી બહુ જ જરૂરી છે. હવે આ ત્રણે જે પાસાઓ છે એક્સરસાઇઝ, ખોરાક અને દવા, તો આજે આપણે વિસ્તૃત માહિતી એક્સરસાઇઝ વિશે મેળવીશું. એક્સરસાઇઝ એટલે બેઝિકલી યુઝ્યુઅલી જે અમેરિકન ડાયાબિટીસ એસોસિએશન દ્વારા જે પ્રમાણિત કરેલું છે એ રીતે છે કે રોજના મિનિમમ ઓછામાં ઓછા 30થી 45 મિનિટ વોકિંગ, અને વોકિંગ એ બ્રિસ્ક વોકિંગ, એકદમ સ્લો નહીં, એકદમ ફાસ્ટ નહીં, રનિંગ નહીં, પણ બ્રિસ્ક વોકિંગ જો ડાયાબિટીક દર્દી રેગ્યુલર કરે, અઠવાડિયામાં 5 દિવસ, જો 7 દિવસ કરે તો બહુ જ વધારે યોગ્ય છે, પણ જો મિનિમમ 5 દિવસે કરી શકે તો એ એડિક્વેટ એક્સરસાઇઝ કહેવાય. જે લોકો સ્વિમિંગ કરે છે સ્વિમિંગ કરી શકે, જે લોકો સાયકલિંગ કરે છે સાયકલિંગે કરી શકે, પણ ડેલી રેગ્યુલર કન્સિસ્ટન્ટલી એક્સરસાઇઝ કરવી જરૂરી છે. હવે એક્સરસાઇઝ જે છે એ કયા વ્યક્તિઓ, કઈ ડાયાબિટીક વ્યક્તિ ના કરી શકે એ જાણવું બહુ જરૂરી છે. જો તમારું ભૂખ્યા પેટનું ફાસ્ટિંગ શુગર 250થી વધારે હોય તો એ સમય પૂરતું એક્સરસાઇઝ કરવું યોગ્ય નથી. એવી વ્યક્તિઓએ એક્સરસાઇઝ કરવી ના જોઈએ. એ જ રીતથી જો તમારું શુગર, ફાસ્ટિંગ બ્લડ શુગર એ દિવસનું ઓછું હોય, લેસ ધેન 100 હોય, તો એ ડાયરેક્ટ એક્સરસાઇઝ કરવી યોગ્ય નથી. બીજું કે જે દર્દીઓને સાથે ડાયાબિટીસની સાથે કોમોર્બિડિટીઝ છે, જેમને હાર્ટની તકલીફ છે, જેમને જોઈન્ટની તકલીફ છે, જેમને સ્પેશિયલી ડાયાબિટીસ રટાઈનોપથી થઈ છે, ડાયાબિટીસના લીધે જે આંખના પટલ ઉપર અસર થાય છે એ થયેલી છે, રેટાઇનલ ડિટેચમેન્ટ થયેલું છે જેવા વ્યક્તિઓને, એ વ્યક્તિઓએ એક્સરસાઇઝ કરવી સ્પેશિયલી જોઈએ નહીં. હેવી એક્સરસાઇઝ કે બ્રિસ્ક એક્સરસાઇઝ કરવી યોગ્ય નથી. જે હાર્ટના દર્દીઓ છે એને હાર્ટના ડૉક્ટરે જે રીતે કહ્યું હોય એ પ્રમાણે એને યોગ્ય એક્સરસાઇઝ કરવી વધારે હિતાવહ છે. એક્સરસાઇઝ એવા વ્યક્તિઓએ કરતાં પહેલાં હાર્ટના ડૉક્ટરને કન્સલ્ટ કરી અને હાર્ટ રિલેટેડ જે પણ એક્સરસાઇઝ એમને યોગ્ય હોય એ કરવી વધારે જરૂરી છે. હવે જે એક્સરસાઇઝ મેં આગળ કહીએ કે બ્રિસ્ક વોકિંગ, ફાસ્ટ ચાલવું, 30થી 45 મિનિટ ડેલી, ઓછામાં ઓછા 5 દિવસ અઠવાડિયામાં, અને જો 7 દિવસ કરો તો વધારે યોગ્ય. આ કરવું જરૂરી છે. એ કરવાથી ફાયદા શું થાય છે? એક તો જનરલ હેલ્થ તમારી સુધરે જ છે, જે આપણે બધા જાણીએ છીએ કે કસરત જો કરતા હોઈએ તો આપણી જનરલ હેલ્થ સુધરે છે. પણ ડાયાબિટીસની વ્યક્તિઓએ જો એક્સરસાઇઝ એમની રેગ્યુલર ડેલી ચાલુ હોય, યોગ્ય રીતે કરતા હોય, તો એમના ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધે છે, જેને લીધે શુગરનો ઉપયોગ સ્નાયુઓમાં અને ફેટમાં સારી રીતથી થાય છે, જેને લીધે શુગર કંટ્રોલ વધારે વ્યવસ્થિત રીતથી થાય છે. અને એની સાથે જો ખોરાક અને વ્યવસ્થિત દવા લેવામાં આવે તો આ ત્રણેય પાસાઓ એને વધારે યોગ્ય રીતથી કંટ્રોલ રાખવામાં મદદ કરે છે. બીજું એ કે ડાયાબિટીસના દર્દીઓને સાથે કોલેસ્ટ્રોલની એ પ્રોબ્લેમ હોય છે કે લિપિડ્સ એમના વધારે હોય છે,
તો જો એક્સરસાઇઝ કરવામાં આવે રેગ્યુલર તો તમારું HDL કોલેસ્ટ્રોલ કે જે સારું કોલેસ્ટ્રોલ છે, જે ગુડ કોલેસ્ટ્રોલ છે એ વધે છે અને જે બેડ કોલેસ્ટ્રોલ છે જેને આપણે LDL કોલેસ્ટ્રોલ કહીએ એમાં ઘટાડો થાય છે. તો ડાયાબિટીસની વ્યક્તિ જો રેગ્યુલર એક્સરસાઇઝ કરે તો ડાયાબિટીસ તો કંટ્રોલ રહે છે જ, જનરલ વેલબિંગ એ રહે છે અને સાથે લિપિડ પ્રોફાઇલ જે છે એ કોલેસ્ટ્રોલ જે સારું કોલેસ્ટ્રોલ છે એ પ્રમાણમાં વધે છે. અને ઓવર એન્ડ અબાઉ ઇટ રેગ્યુલર એક્સરસાઇઝ કરો તો તમારા બ્લડ પ્રેશરમાં એ ઘટાડો નોંધાય છે 2 થી 5 મિલીમીટરનો અને તમારા વેટમાં ફરક પડે છે કે ઓબ્વિયસલી કે રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ તો વજનમાં એ ઘટાડો થાય છે. આ બધા પરિબળો એકસાથે જો મૂકવામાં આવે તો ઓવરઓલ ડાયાબિટીસ મેનેજમેન્ટમાં, ડાયાબિટીસના દર્દીની ઓવરઓલ ટ્રીટમેન્ટમાં એ બધું જ યોગ્ય છે અને એને લીધે એ ટ્રીટમેન્ટ અસરકારક રહે છે. બીજું એ કે એક્સરસાઇઝ કરવાથી આપણા સ્નાયુઓની સ્ટ્રેન્થ વધે છે, આપણા જોઇન્ટ્સની સ્ટ્રેન્થ વધે છે, આપણી મોબિલિટી વધે છે. તો બધું જ અગર જોઈએ આપણે તો એક્સરસાઇઝ કરવી બહુ જ જરૂરી છે અને જો રેગ્યુલર એક્સરસાઇઝ કરવામાં આવે તો વ્યવસ્થિતપણે ડાયાબિટીસની વ્યક્તિ એનું શુગર સારી રીતથી કંટ્રોલ રાખી શકે છે. અને આ વસ્તુ પ્રૂવડ છે, એવિડન્સ બેઝડ છે કે જે લોકો રેગ્યુલર એક્સરસાઇઝ કરે છે એ વ્યક્તિઓ ડાયાબિટીસ અને હાર્ટ રિલેટેડ પ્રોબ્લેમ્સથી ઘણી વસ્તુથી બચાવ થઈ શકે છે અને એના રિસ્ક છે એ ઘટાડી શકાય છે. તો એક્સરસાઇઝ રેગ્યુલર કરવી બહુ જ જરૂરી છે અને જો તમે રેગ્યુલર એક્સરસાઇઝ તમારા રૂટીન, ડેલી રૂટીનમાં એને સ્વીકારી લો તો એનેથી તમારું ડાયાબિટીસ વ્યવસ્થિત કંટ્રોલ રહે છે અને વ્યવસ્થિત કંટ્રોલ રાખીને આપણે ડાયાબિટીસ રિલેટેડ કોમ્પ્લિકેશન્સ પ્રિવેન્ટ કરી શકીએ છીએ, આગળના કોમ્પ્લિકેશન્સ આપણે ઘટાડી શકીએ છીએ. થેન્ક યુ ફોર પેશન્સ હિયરિંગ.